આ બધી કચરીઓ લાવી છે કોકને પૂછવા દે હંગાત કરી લઈ જાય તો માલતીબેન તમે જવાના છો ભજનમાં? હા તો લઈ જશો મને? કેમ? ના આમ તો બધે લઈ જાઓ છો તો ભજનમાં કેમ નહીં લઈ જાઓ? હા માલતીબેન તો ના પાડી છે હવે બીજા કોકને પૂછવા દે. ગીતાબેન તમે જવાના ભજનમાં? હા. લઈ જશો મને? ના. તો કેમ? તમારા ઘરવાળા કો લઈ જાય? લઈ જશો પછી આવું શું કરો છો? તમારે ડોહાન કયો ડોહાન કયો? કોઈ લઈ જતું નહીં. હવે તો આ બાંધવાન કરવું પડશે. આ શીખવું પડશે ને હવે તમે લઈ જતા નહીં કોઈ તો. તમે તો કાયમ આવું કરો તો ભાઈ મંત્ર તો શીખવું તો પડશે ને. ડોહા હલો ક્યાં છો? એ તમને પાદરે છું. આવો ઘેર મારે ભજનમાં જવું છે. જાને ભજનમાં તો પણ મૂકવા આવું પડશે. બધા ના પાડી થી લઈ જવાનું. તારી બધી બેનપણીઓ છે ને? પણ એ ના પાડી થી બધો. કેમ ના પાડે છે? ખબર નહીં હવે એ કોઈ ડોહાને લઈ જાઓ મૂકવા. ક્યાં લઈ જવું છે તને? હા અક્ષર પાર્કમાં જવું છે. અક્ષર પાર્ક? હા મેં તો જોયું નહીં. એ તો હું બતાવી લઈ જાઓ. પણ એક સરહદે લઈ જાઓ. શું? પેલા મને ગરમ ગરમ ગોટા ખવડાય. એ ગોટા આઈને ખવડાવીશું. અત્યારે લઈ જાઓ. ગોટા ને ભૂખ લાગી. એ ગોટા બનાવવા રહીએ તો મોડું થાય પછી ભજનમાં. લારી ઉપરથી ખાઈ લેજો. હાલ લારી ઉપર ખાવા જઈશું આપણે બે. ચટણી મળશે પણ ઓના હારા આવે તો ડુંગળી મળશે. તારો શું એ ડુંગળી બધું માંગીશું એટલે આપશે. નહીં માંગો તો નહીં. અવાજ હારા તો છે ડોહાન. દીકરા દીકરી મોટા કર્યા. એક્ટિવા લાય એક્ટિવા. દીકરી મોટા કર્યા. મોટા કર્યા ને લગન કર્યા. મોટા કર્યા ને લગન કર્યા. મિલકત બધી વેચાઈ ગઈ. મિલકત બધી વેચાઈ ગઈ. ડોશી કે મારે જાત્રા કરવી. ડોશી કે મારે જાત્રા કરવી. પાસે પૈસો રાખ્યો નહીં. પાસે પૈસો રાખ્યો નહીં. ડોશી કે ડોકાની થઈ.
બધાને